वेलकम टू माय यूट्यूब चैनल बी फॉर बायोलॉजी। मित्रों आजनो विषय छे धोरण 11 चैप्टर नंबर 4 प्राणी सृष्टि। तो आ वीडियो सीरीज ની અંદર આપણે પ્રાણી સમુદાય વિશે અભ્યાસ કરીએ છે। તો મિત્રો આજે આપણે કંકતધરા જેને અખરોટ સમુદાય તરીકે પણ ઓળખવામાં આવે છે તો એ સમુદાય વિશેના પ્રાણીઓના લક્ષણો એની શરીર રચના નિવાસ સ્થાનો તેમના પ્રજનન અને ઉત્સર્જન જેવા વિવિધ પાસાઓ વિશે વિગતવાર અભ્યાસ કરીશું। તો મિત્રો વિડીયોને અંત સુધી જોતા મિત્રો આજનો આપણો વિષય છે કંકતધરા સમુદાય। તો મિત્રો આ પ્રાણીઓ સામાન્ય રીતે સમુદ્ર અખરોટ તરીકે ઓળખાય છે કારણ કે એનો આકાર જે છે એ અખરોટ જેવો દેખાતો હોય છે અને કંકત જેલી તરીકે પણ ઓળખાય છે। બીજું નામ એનું છે કંકત જેલી। ખાસ અહીંયા યાદ રાખવાનું કે કંકતધરા સમુદાય બીજા કયા નામથી ઓળખાય છે તો કે સમુદ્ર અખરોટ અને કંકત જેલી તરીકે ઓળખાય છે। હવે આ સમુદાયના પ્રાણીઓનો વસવાટ જોઈએ તો સંપૂર્ણ દરિયાઈ પ્રાણીઓ છે, મોટા ભાગે છે એ દરિયાની અંદર જોવા મળતા હોય છે। આયોજન જોઈએ તો અહીંયા પેશી સ્તરીય આયોજન જોવા મળે છે, એટલે આયોજનના જે સ્તરો જે છે આપણે જાણીએ છીએ તો પેશી સ્તરીય આયોજન, કોષીય આયોજન, પેશી અંગતંત્રીય આયોજન, તો અહીંયા પેશી સ્તરીય આયોજન છે ધરાવતા હોય છે, એટલે આયોજનમાં પેશી સ્તરીય આયોજન। સંમિતિ જોઈએ તો અરીય સંમિતિ દર્શાવતા હોય છે, સંમિતિ અરીય સંમિતિ, એટલે ખાસ યાદ રાખવાનું કે અરીય સંમિતિ, એટલે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે બંને જો વિભાગ કરો તો સરખા ભાગ જોઈ શકાય છે। ગર્ભસ્તરની અંદર જોઈએ તો બે ગર્ભસ્તરો આવેલા છે, બાહ્ય અને અંતઃગર્ભસ્તર, એટલા માટે તેને આપણે દ્વિગર્ભસ્તરી તરીકે ઓળખીએ છીએ, એટલે દ્વિગર્ભસ્તર ધરાવતા હોય છે। હવે આ પ્રાણીઓની શરીર રચના, તો શરીર રચનાની અંદર જોઈએ કે પ્રાણી શરીર કંકત તકતીઓ તરીકે ઓળખાતી 8 બાહ્ય પક્ષમોની તકતીઓ ધરાવે છે, એટલે આ પ્રાણીઓ જે છે એ કઈ કંકત તકતીઓ તરીકે ઓળખાતી 8 બાહ્ય પક્ષમોની તકતીઓ ધરાવે છે, એટલે આ 8 તકતીઓ તમે જોઈ શકો છો આકૃતિની અંદર, આ 1 તકતી, 2, 3, 4, 5, 6, 7 અને 8 તકતી ધરાવતી હોય છે જેને આપણે કંકત તકતી, આ ખાસ યાદ રાખવાનું, કેટલી કંકત તકતીઓ ધરાવે છે? 8 કંકત તકતીઓ। અને આ કંકત તકતીઓનું કાર્ય શું હોય છે? તો તે પ્રજનનમાં મદદ કરે છે, પ્રજનન એટલે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે ઉપયોગી થાય છે। આ સમુદાયના સજીવો જૈવિક પ્રદીપ્તા, ખાસ યાદ રાખવા જેવો પ્રશ્ન છે, જૈવિક પ્રદીપ્તા, જૈવિક પ્રદીપ્તા એટલે કે પ્રકાશ ઉત્સર્જન કરવું, જેમ આગિયો છે એ આગિયો જેમ પ્રકાશ ઉત્પન્ન કરે છે એમ દરિયાની અંદર આ પ્રાણીઓ દૂરથી ચમકીલા એમાંથી એક પ્રકાશ ઉત્પન્ન થાય છે, પ્રકાશ ઉત્સર્જિત થાય છે, એટલે કે જૈવિક પ્રદીપ્તા એ મુખ્ય લક્ષણ છે। આ ખાસ યાદ રાખવાનું કે જૈવિક પ્રદીપ્તા MCQની અંદર, નીટ અને ગુજકેટની અંદર પણ આવે છે કે જૈવિક પ્રદીપ્તતા એ કયા સમુદાયની મુખ્ય લાક્ષણિકતા છે એવો પ્રશ્ન પૂછાઈ શકે, તો એ કંકતધરા સમુદાય। હવે પાચન જોઈએ તો આ પ્રાણીઓ બહિર્કોષીય અને અંતઃકોષીય એમ બંને પ્રકારનું પાચન ધરાવતા હોય, એટલે શરીરની બહાર પણ પાચન કરી શકે છે, શરીરની અંદર પણ, કોષની બહાર અને કોષની અંદર પણ કરતા હોય છે, એટલે બહિર્કોષીય અને અંતઃકોષીય એમ બંને પ્રકારનું પાચન ધરાવે છે। પ્રજનન તંત્ર જોઈએ તો આ પ્રાણીઓની અંદર કોઈ સ્પષ્ટ લિંગભેદ જોવા મળતો નથી પ્રજનનની અંદર, એટલે કે માત્ર લિંગી પ્રજનન દર્શાવે છે, એટલે બંનેની અંદર કોઈ સ્પષ્ટ એક જ પ્રાણીની અંદર નર અને માદા બંને આવેલા હોય છે, એટલા માટે લિંગી પ્રજનન છે એ દર્શાવતા હોય છે। ફલન જોઈએ તો ફલન અને ગર્ભ વિકાસ જોઈએ તો બાહ્ય ફલન દર્શાવે છે, આ પ્રાણીઓ છે ફલનની ક્રિયા જે છે એટલે કે શુક્રકોષો જન્યુઓ જે છે નરજન્યુ માદાજન્યુ એ બંને એકબીજા સાથે ફલન થવાની જોડાવાની જે ક્રિયા છે એ પાણીની બાહ્ય માધ્યમ એટલે કે પાણીની અંદર થતું હોય, એટલા માટે એને બાહ્ય ફલન કહીએ છીએ। અને ગર્ભ વિકાસ પણ પ્રોરોક્ષ પ્રકારનો છે, ગર્ભ વિકાસ કેવો છે? પ્રોરોક્ષ પ્રકારનો, પ્રોરોક્ષ એટલા માટે કે સીધા પ્રાણી નથી ઉદ્ભવતું બાળ પ્રાણી, પરંતુ એનામાંથી વિવિધ અવસ્થાઓ એટલે કે ડિંભ અવસ્થા જે છે એ પસાર થઈને પ્રાણી બનતું હોય છે। ઉદાહરણ તરીકે જોઈએ પ્લ્યુરોબ્રેકિયા, જે તમે આકૃતિની અંદર જોઈ શકો પ્લ્યુરોબ્રેકિયા, અને બીજો છે ટીનોપ્લેના,
બીજું કહે છે ટીનોપ્લેના, જે બંને આકૃતિની અંદર જોઈ શકે છે, પ્લ્યુરોબ્રેકિયા અને ટીનોપ્લેલા. તો આ બંને પ્રાણીઓ જે છે, પ્રાણીઓ જ્યારે દરિયાની અંદર એનો રિયલ ઇમેજ તમે જોશો, સર્ચ કરીને જોઈ લેજો, તો રિયલ ઇમેજ જોશો તો ચમકીલા લાગશે, દૂરથી ચમકતા હોય છે. તો બહુ સરસ સારો એવો સમુદાય છે. અને ખાસ કરીને એની જે મુખ્ય લાક્ષણિકતા જે છે, પ્રકાશ ઉત્સર્જન કરવું, એટલે કે જૈવિક પ્રદીપ્તા છે, એ ખાસ યાદ રાખજો. કેટલીક વખત એવી રીતે પણ એમ શીખ્યું પૂછાતો કે જૈવિક પ્રદીપ્તા એટલે શું, તો કે પ્રકાશ ઉત્સર્જન કરવું, જેને આપણે શું કહીએ છીએ, જૈવિક પ્રદીપ્તા કહે છે. તો મિત્રો, આશા રાખું કે તમને આ વિડીયો ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો.